હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ઉનાળાનું સ્પેશિયલ લચ્છી। લચ્છી બનાવવા માટે આપણે 4 ફ્લેવરની લચ્છી બનાવીએ છીએ। એક આ મેંગોની છે, આ મેં ફ્રોઝન રસ આ કેરી રાખેલી છે, એનું મેં આવી રીતે ક્રશ કરી લીધેલું છે મેંગોનું। આવી રીતે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવેલો છે। બીજું આપણે ડ્રાયફ્રૂટ લસ્સી બનાવીશું અને ત્રીજું આપણે રોઝની બનાવીશું। રોઝની બનાવવા માટે આ મેં રોઝ સિરપ લીધેલું છે, આ મેં રૂહ અફઝા સિરપ લીધેલું છે। આ ચારેય આપણે લચ્છી બનાવવાની છે। લચ્છી બનાવવા માટે આપણે જોશે આટલી વસ્તુ। આ કિસમિસ છે, કાજુ છે, બદામ છે અને પિસ્તા છે, એને બધાની મેં કતરણ કરી લીધેલી છે। અને આ મેં દહીં લીધેલું છે। દહીં આપણા ઘરનું જામેલું દહીં છે। આપણે આમાંથી આ ઘરનું જામેલું દહીં છે, મોરું દહીં લેવાનું છે, બહુ આપણે ખાટું દહીં નથી લેવાનું। ઉપરથી આ જે મલાઈનો ભાગ હશે એ આપણે કાઢી લેવાનો છે। આપણા ઘરના દહીંમાં આ મલાઈનો ભાગ હોય છે, આ આપણે કાઢી લેશું। આપણે ઉપરથી લચ્છીમાં સર્વ કરવા માટે આપણે કાઢી લેશું। અને જો આપણે તૈયાર રેડીમેડ દહીં લેતા હોય બજારમાંથી, તો એમાં આપણે આ મલાઈ ન હોય તો આપણે જે તાજી ફ્રેશ મલાઈ હોય ને દૂધની, એ આપણે નાખી શકીએ છીએ। આવી રીતે હું બધું લઈ લઉં છું। ઉપરથી એકદમ સરસ આમ નીકળી જાય છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ। આ મલાઈનો ટેસ્ટ બહુ સરસ આવે લચ્છીમાં। અલગ જ પડી જાય આમાં મલાઈ। આ આપણે મલાઈ કાઢી લીધેલી છે। હવે આપણે મિત્રો 4 ફ્લેવરની બનાવવાના છે, એટલે આપણે પહેલાં 4 ફ્લેવર, આ 4 કપ હું દહીં આમાં નાખું છું। એકદમ સરસ જામેલું દહીં છે, આવી રીતે આમ હોવું જોઈએ દહીં। જેવું દહીં આપણું સરસ હશે એવી રીતના આપણે લચ્છી પણ સરસ થશે। દહીં આપણું જેવું હોય એવી લચ્છી થાય। આ 4 કપ મેં દહીં લીધેલું છે, આને એક સાઈડ રાખી દેશું। હવે આપણે આમાં દળેલી ખાંડ નાખીશું। ખાંડ આપણે 2 કપ નાખવાના છીએ। આ દળેલી ખાંડ 1 કપ નાખું છું। પછી આ બીજો કપ નાખું છું। પછી આપણા ઘરમાં જેવું મીઠું આપણે લચ્છી પીતા હોય એ પ્રમાણમાં આપણે ખાંડ નાખવાની છે, ટેસ્ટ પ્રમાણે આટલી આપણે નાખી છે। હવે આને આપણે વિસ્કની મદદથી આવી રીતે કરી લેવાનું છે, ફેટી લેવાનું છે ટૂંકમાં। આમાં બ્લેન્ડર નથી કરવાનું, આપણે આવી રીતે જ કરવાનું છે। બ્લેન્ડરથી આ પતલું થઈ જશે, છાશ જેવું થઈ જશે। અને આપણે આને થીક રાખવાનું છે, આમાં લમ્સ ના રહેવો જોઈએ મિત્રો। આમાં એકદમ સરસ ફેટી લેવાનું છે। આપણે ઓલી ઝેણી હોય એનાથી ફેટીએ તો પણ ચાલે, માત્ર બ્લેન્ડર નહીં હાંકવાનું તો એકદમ પતલું થઈ જાય। આપણે આને થીક રાખવાનું, આવી રીતે આપણે આને ફેટવાનું છે। લચ્છી મિત્રો એકદમ જલ્દીથી બની જાય। પછી તમારે જે ફ્લેવરની બનાવવી હોય એ રીતના બનાવવાની છે। ચોકલેટ ફ્લેવરની બને, આપણે ગમે તે ફ્લેવરની, આપણે પસંદગીની ફ્લેવરની બનાવી શકીએ છીએ। મિત્રો, આપણે સરસ આને ફેટી લીધેલું છે। દહીં સરસ આવું થઈ જવું જોઈએ। અત્યારે આપણે આ સિમ્પલ લચ્છી તૈયાર થઈ ગઈ, સાદી લચ્છી કમ્પ્લીટ થઈ ગઈ છે। હવે આપણે આમાં અલગ અલગ ફ્લેવર બનાવીશું। સૌથી પહેલાં આપણે આ રોજ સિરપનું બનાવીએ છીએ।
હું આમાં થવા દઉં છું। પછી આપણે આ ફેટેલું દહીં એમાં થવા દેશું। હવે આપણે આમાં આઈસ ક્યુબ્સ એક નાખી દેશું। હવે આપણે આને એક ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરી લેવાનું છે। હવે આપણે થોડું પાછું દહીં નાખીશું। હવે આપણે આ થોડું બચાવેલું રોઝ સિરપ એમાં થવા દેશું। હવે આપણે આને એક બાજુ રાખી દઈશું। હવે મિત્રો આપણે આ ડ્રાય ફ્રૂટનું છે એ એમાં થવા દેશું। હવે એમાં આપણે આ ફેટેલું દહીં થવા દેશું। હવે આને ચમચીની મદદથી સરસ બધું મિક્સ કરી લેશું। હવે આપણે આમાં એક ક્યુબ નાખી દઈશું। ફરીને પાછું આપણે આ એમાં થવા દેશું। હવે આપણે પાવડરને ફરીથી એમાં થવા દેશું। હવે બધું મિક્સ કરી લેશું। હવે આને આપણે એક સાઈડ રાખી દઈશું। મિત્રો હવે આપણે આ રૂહ અફઝાનું બનાવીશું। હવે એમાં આપણે આ દહીં ઉમેરીશું। હવે એને ફરીથી મિક્સ કરી લેશું। હવે એક આઈસ ક્યુબ આને આમાં થવા દઈએ અને ફરીથી આ દહીં આમાં ઉમેરી દઈએ। તો મિત્રો આપણી આ ત્રીજી લચ્છી પણ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આ ચોથી મેંગોની લચ્છી આ રૂહ અફઝાનું લિક્વિડ આમાં નાખી દઉં છું સિરપ। હવે આપણે આ મેંગોનું બનાવી નાખીએ। હવે આમાં પણ આપણે દહીં થવા દઈએ। આવી રીતે આપણે નાખી લેશું। હવે આપણું થોડું વધેલું મેંગો જ્યુસ છે એ આમાં થવા દઈએ। પહેલાં મિક્સ કરી લેશું સરસ ચમચીથી।
આપણે એક આઈસ ક્યુબ આમાં થવા દઈએ અને હવે આમાં થોડું ફરીથી દહીં નાખીશું। તો મિત્રો આપણી આવી રીતે 4 લચ્છી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેશું। આપણે આ રોજની જે છે એમાં આપણે આ જે ગુલાબની પાંખડી છે એ પણ એમાં થવા દેશું। અને થોડા કાજુ બધામાં કાજુ આપણે થવા દેશું। આપણી મનપસંદગી પ્રમાણે આપણે આમાં ડ્રાયફ્રૂટ થવા દઈએ। જે ડ્રાયફ્રૂટ આપણે વધારે પસંદ હોય એ આપણે આમાં નાખી શકીએ છીએ। હવે હું એમાં કિસમિસ થવા દઉં છું। હવે પિસ્તા આમાં આપણે ઘરે જેટલા હાજર હોય એ આમાં થવા દેવાના અને બાકી સ્કીપ પણ કરી શકો છો। હવે આ બદામની કતરણ છે હવે આપણે આ મલાઈ છે આ મલાઈનો ફ્લેવર બહુ સરસ આમાં આવે અને ટેસ્ટ બહુ સરસ આવે। એક ચેરી બધામાં થવા દેશું અને ચેરી આપણે ના ભાવે તો આપણે સ્કીપ પણ કરી શકીએ છીએ। તો મિત્રો આપણે આ 4 ફ્લેવરની લચ્છી તૈયાર થઈ ગઈ છે। તો આ તમે બિલકુલ લારી પર ખાવા જાવ એ રીતના જ આપણે બનાવી છે। આ તમે જરૂર મિત્રો ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે, આનો ટેસ્ટ પણ અલગ જ આવશે। તો મિત્રો આજની આ લચ્છીની રેસીપી તમને કેવી લાગે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો। ફરીથી મળીશું અવનવી રેસીપી સાથે। ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર।